એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનારાયણ। કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં। હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની। તો આજે હું તમારા બધા માટે એક અલગ જ વિડીયો લઈને આવી છું। તો આજે હું ડિટેલમાં મારા વિશેની બધી માહિતી તમારી એરિયા શેર કરીશ। ઘણા બધા નવા સબસ્ક્રાઈબર જોડાય છે અને જે પહેલી વાર આવે છે ઘણા બધા કમેન્ટ કરતા હોય છે કે મારું નામ શું છે, મારા ગામનું નામ શું છે, મારા હસબન્ડ શું કામ કરે છે, મારા પરિવારમાં કોણ કોણ છે, મારું પિયર ક્યાં છે, મારા પિયરમાં કોણ કોણ છે, આવા બધા સવાલ હોય છે। તો રિપ્લાય તો હું બધાને આપું જ છું, જેનો કમેન્ટ હોય એનો। પણ આજે મેં નક્કી કર્યું કે તમને હું બધી માહિતી આ એક જ વિડીયામાં આપું કે મારા પરિવારમાં કોણ કોણ છે અને હું કેટલા ટાઈમથી આ યુટ્યુબમાં કામ કરું છું। તો એ બધી માહિતી આજે હું તમને આપવાની છું। તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો। તો પહેલાં વાત કરીએ મારા ગામની અને મારા નામની। તો મારું ગામ છે જુનાગઢ જિલ્લાનું કેશોદ તાલુકો। તો મારા ગામનું નામ છે કેશોદ અને મારું નામ છે અંજુ અને હું આ નાનકડા એવા ગામમાં રહું છું। કરીએ કે મારા પરિવારમાં કોણ કોણ છે, તો મારા પરિવારમાં 5 સભ્ય છે, જેમાં હું, મારા હસબન્ડ, મારો દીકરો, મારી દીકરી અને મારા સાસુ, જે ઘણી વખત વિડીયોમાં આવે છે। અને મારા દીકરાનું નામ છે માનવ અને એ 21 વર્ષનો છે, 3 વર્ષ કોલેજના પૂરા કરી લીધા છે ને અત્યારે હાલમાં એ જયપુર છે, આર્મીની તૈયારી કરે છે અને ન્યા રહી છે। અને મારી દીકરીનું નામ છે ધારા, જે 7 વર્ષની છે અને પહેલા ધોરણમાં ભણે છે અને એના નામથી જ આ મારી ચેનલનું નામ છે। વાત કરીએ કે મારા હસબન્ડ શું કામ કરે છે, તો અમારે છે જ્વેલર્સ, નાનો એવો શોરૂમ છે અને મારા હસબન્ડ સોની કામ કરે છે અને અમારી દુકાનનું નામ છે ગજાનન જ્વેલર્સ, જે કેશોદ સોની બજારમાં આવેલી છે। હાલો હવે જાણીએ કે મારા પિયરમાં કોણ કોણ છે અને મારું પિયર કયા ગામમાં છે। તો મારું પિયર આ જ ગામમાં છે। ગામમાં પિયરિયું અને ગામમાં સાસરિયું। મારા પિયરમાં છે ભાઈ, ભાભી અને 2 ભત્રીજા। મારા મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા છે અને મારાથી નાનો ભાઈ છે જેનું નામ છે કપિલ, ભાભીનું નામ છે વર્ષા, ભત્રીજાનું નામ છે ભવ્ય અને ગોરધન। તો મારા પિયરમાં આ નાનકડો એવો પરિવાર છે જે ઘણી વખત વિડીયોમાં પણ આવે છે। તો હવે વાત કરીએ કે હું કેટલા સમયથી યુટ્યુબમાં કામ કરું છું। તો આઈ થિંક 3 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે યુટ્યુબમાં હું કામ કરું છું એને। અને ડેઈલી હું મારે રૂટીન લાઈફ અને રૂટીનના વિડીયો શેર કરું છું અને તમારા બધાનો સાથ અને સપોર્ટ પણ સારામાં સારો છે। તો બસ આવો જ સાથને સપોર્ટ દેતા રહેજો ને। તો આ હતી મારા વિશેની નાનકડી એવી માહિતી જે મેં તમારી એરે શેર કરી અને આશા રાખું છું કે તમારા બધા સવાલનો જવાબ તમને મળી ગયો હશે। તો આ જ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખું છું। તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો। આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ।